मित्रों नमस्कार। धोरण 9 विषय गणित प्रकरण नंबर 10 वर्तुळ आपणे 6 भाग पत्या छे। आगळ आजे भाग नंबर 7। हवे भाग नंबर जे 7 छे एनी अंदर पहेलो टॉपिक आवे छे वर्तुळना चापे आ त्रिलो खूणो। वर्तुळ ना चापे आ त्रिलो और पहला ये समझी लीए कि एक वर्तुळ दोरी है जेनु केंद्र अपने वो ले लीए। आ वो केंद्र वालू जो वर्तुळ छे एनी ऊपर एक चाप ले ली। दाखला तरीका आ रीते ले ली। बे बिंदु लीधा छे अहींया पी अने એના વચ્ચે જે વર્તુળનો ભાગ છે આ ચાપ કહેવાય। આ વર્તુળના ચાપે આત્રેલો ખૂણો, તો સૌથી પહેલા તો ઓ ને પી સાથે જોડીએ આમ અને ઓ ને ક્યુ સાથે જોડીએ તો ઓ આગળ એક ખૂણો બનશે, જે ખૂણાનું નામ આવશે પી ઓ ક્યુ ખૂણો। આ જે ખૂણો પી ઓ ક્યુ બન્યો એ આ વર્તુળના લઘુચાપ પી ક્યુ એ કેન્દ્ર આગળ બનાવેલો ખૂણો કહેવાય, બરાબર છે। હવે આ જે ચાપ પીક્યુ છે એના સિવાય જે વર્તુળનો ભાગ એટલે આ જે ઉપરનો ભાગ છે એને ગુરુચાપ કહેવાય। એ ગુરુચાપ ઉપર આપણે કોઈ પણ બિંદુ લઈ લઈએ, અહીંયા એક બિંદુ લઈ લઈએ, દાખલા તરીકે બિંદુ નામ આપી દઈએ એ, અને એ બિંદુને પી સાથે જોડી દઈએ આ રીતે, અને એ બિંદુને ક્યુ સાથે જોડી દઈએ તો અહીંયા એક ખૂણો બનશે, ખૂણો પી એ ક્યુ ખૂણો। તો એ જે ખૂણો બન્યો એ ખૂણાને આ લઘુચાપે વર્તુળના બાકીના ભાગ ગણાતરેલું કહેવાય, ખૂણો કહેવાય, એટલે કે વર્તુળના બાકીના ભાગ આગળ ખૂણો કયો બનાવે છે પી એ ક્યુ। કેન્દ્ર આગળ ખૂણો પી ઓ ક્યુ, વર્તુળના બાકીના ભાગ આગળ ખૂણો પી એ ક્યુ। હવે આ બે ખૂણાઓને સાંકળતું પ્રમેય આવે છે, સંબંધ એવો છે કે કેન્દ્ર આગળ જે ખૂણો બને એ આપણે ડબલ લાઈન કરી દઈએ, કેન્દ્ર આગળ જે ખૂણો બનશે એ ડબલ માપનો હોય, કોના કરતા તો અહીંયા એ આગળ જે ખૂણો હોય એના કરતા, એટલે સૂત્ર આવું બને કે ખૂણો પી ઓ ક્યુ બરાબર બે વખત ખૂણો પી એ ક્યુ, એટલે કે વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલા ખૂણાનું માપ તે ચાપે વર્તુળના બાકીના ભાગ આગળ બનાવેલા ખૂણાના માપ કરતા બમણું હોય છે। આ છે પ્રમેય, ખબર પડી ગઈ, એટલે કે પી ઓ ક્યુ બરાબર બે વખત ખૂણો પી એ ક્યુ, એટલે કે દાખલા તરીકે અહીંયા ખૂણો આપણને આપેલો હોય 30 બરાબર, એટલે કે આ ખૂણાનું માપ 30 હોય તો આ ખૂણો કેટલો થાય, તો આપણે કહ્યું છે કે આ જે ખૂણો છે એના કરતા આ ખૂણો ડબલ હોય, એટલે અહીંયા આપણે આ સૂત્ર છે એમાં કિંમત મૂકીએ તો 2 × પી એ ક્યુ કેટલા લખ્યા છે 30, અહીંયા 30, તો 30 દૂને કેટલા થાય 60, એટલે આ ખૂણો કેટલો આવશે 60 નો થાય। ખબર પડી ગઈ આટલી વસ્તુ, એટલે કેન્દ્ર આગળ ડબલ હોય આટલી વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની। હવે અહીંથી આગળ જઈએ કે આ એ બિંદુ છે, એ બિંદુને અહીંથી ખસેડીને અહીંયા લઈ લઈએ અને ત્યાં કોઈ સપોઝ આર નામ આપી દઈએ અને આર બિંદુને આ રીતે આમ જોઈન્ટ કરી દઈએ પી અને ક્યુ સાથે, એટલે અહીંયા ખૂણો પડશે, તો આ ખૂણો જે છે વર્તુળના બાકીના ભાગનો જ ખૂણો થયો, કયો ખૂણો પી આર ક્યુ। આ ખૂણાનું માપ કેટલું, તો એ કેન્દ્ર આગળ જે છે એના કરતા અડધું થાય, કારણ કે આ 60 છે એનું અડધું 30 છે, તો અહીંયા 60 છે એનું અડધું કેટલું થાય 30, એટલે પી આર ક્યુ નું માપ પણ કેટલું થાય 30 થાય। હવે એ અને આર સિવાયનું બીજું કોઈ પણ બિંદુ આપણે ટી લઈ લઈએ અને અહીંયા કોઈ ખૂણો જોડી દઈએ આમ, તો અહીંયા એક ખૂણો બનશે, આ ખૂણાનું માપ કેટલું, તો કેન્દ્ર કરતા અડધું, એટલે અહીંયા પણ કેટલા લખાય 30 લખાય, એટલે કે બાકીના ભાગ ઉપર જેટલા જેટલા ખૂણાઓ છે એ બધા ખૂણાના માપ કેવા થાય સરખા થાય, એટલે આટલો જે ભાગ આવશે આ અને પી થી ક્યુ આમ જોઈન કરી દઈએ તો આખો એક વૃત્તખંડ બને, અને એક જ જે વૃત્તખંડ બન્યું એની અંદર જેટલા પણ ખૂણાઓ હોય બધા ખૂણાના માપ કેવા હોય સરખા હોય, એટલે કે એક જ વૃત્તખંડના ખૂણાઓ એકરૂપ હોય છે, એના પછીનો ક્રમ એ થયો।
કરો, સમજણ પડી ગઈ? એટલે કે કેન્દ્ર આગળનો ખૂણો, વર્તુળના બાકીના ભાગ આગળનો ખૂણો, પછી પ્રમેય, એમાં પહેલો પ્રમેય આવ્યો કેન્દ્ર આગળનો ખૂણો હંમેશા બાકીના ભાગ કરતા ડબલ હોય અને એક જ વૃત્તખંડના ખૂણાઓના માપ કેવા હોય છે? સરખા હોય છે, એના પછીનો પ્રમેય છે. બરાબર, હવે અહીંથી આગળ જઈએ એના પછીનો ટોપિક એ આવશે ચક્રીય ચતુષ્કોણ. હવે ચક્રીય ચતુષ્કોણ કોને કહેવાય? દાખલા તરીકે આ રીતે વર્તુળ લઈ લઈએ જેનું સેન્ટર હોય છે, એના ઉપર ચાર બિંદુ લઈ લઈએ, ચતુષ્કોણના ચાર શિરોબિંદુ હોય એ બી સી અને ડી, અને આમ જોડી દઈએ. આ ચતુષ્કોણના ચારેય શિરોબિંદુમાંથી જો એક જ વર્તુળ પસાર થતું હોય તો એવું જે ચતુષ્કોણ છે એને ચક્રીય ચતુષ્કોણ કહેવાય. એટલે ચતુષ્કોણ એ બી સી ડી એ ચક્રીય ચતુષ્કોણ કહેવાય. બરાબર, કારણ કે એના ચારે ચાર શિરોબિંદુઓ એક જ વર્તુળ ઉપર. હવે આના ઉપરના બીજા બે પ્રમેયો છે કે આ જે ચક્રીય ચતુષ્કોણ છે એની અંદર સામ સામેના ખૂણાઓ, એટલે કે એ અને સી સામ સામેના ખૂણા, તો ખૂણો એ અને ખૂણો સી એનું માપનો સરવાળો હંમેશા 180 થાય. એવી રીતે બી અને ડી એના માપનો સરવાળો પણ હંમેશા કેટલો થાય? 180 થાય. આટલું યાદ રાખવાનું. બરાબર, એટલે દાખલા તરીકે આ 50 નો ખૂણો હોય તો આ કેટલો થાય? આ બેનો સરવાળો 180 થવો જોઈએ. એટલે અહીંયા 50 લખો તો 50 પેલી બાદ જાય તો 180 માંથી 50 બાદ કરો એટલે કેટલા આવે? 130. બંને ભેગા થઈને 180 થવા જોઈએ. બરાબર છે, આવી રીતે ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણા કેવા હોય? સરવાળો 180. હવે આનો પ્રતિપ્રમેય છે કે કોઈ પણ ચતુષ્કોણ આવો આપેલો હોય એમાં સામસામેના ખૂણાનો આ બંનેનો સરવાળો જો 180 થતો હોય, એવી રીતે આનો નાનો સરવાળો પણ 180 થતો હોય, તો આ જે ચાર બિંદુઓ છે એ એક જ ચતુષ્કોણ ઉપર એક જ વર્તુળ ઉપર આવેલા હોય એટલે કે એ ચતુષ્કોણ ચક્રીય ચતુષ્કોણ થાય, એનો પ્રતિપ્રમેય છે. બરાબર છે, ચાલો આટલે સુધી ખ્યાલ આવી ગયો. હવે એક વસ્તુ હજી બીજી શીખી લઈએ કે વર્તુળ લઈએ આ રીતે, એક અગત્યનું પરિણામ છે, આ સેન્ટર લઈએ, કેન્દ્રમાંથી પસાર થતી જીવા દોરવામાં આવે, દાખલા તરીકે એબી જેને વ્યાસ કહેવાય. હવે આટલું જે ઉપરના ભાગમાં જે ચાપ બતાવ્યું છે એને અર્ધ વર્તુળ ચાપ કહેવાય, એની ઉપર કોઈ એક બિંદુ પી લીધું અને પી ને એ સાથે જોડીને બી સાથે જોડીએ એટલે પી આગળ ખૂણો બનશે, આ એ પી બી ખૂણો એ પી બી બનશે, એ હંમેશા 90 માપનો બને કારણ કે એ અર્ધ વર્તુળની અંદરનો ખૂણો છે. એટલે કે અર્ધ વર્તુળમાં અંતર્ગત ખૂણો હંમેશા કેવો હોય છે? કાટખૂણો હોય છે. આ અગત્યનું પરિણામ છે, આ ખાસ ધ્યાન રાખવાનું. બરાબર છે, એટલે આપણે સુધીના જે પ્રમેયો જે થિયરી છે ભાગ 7ની અંદર જે અભ્યાસ કર્યો છે એની પીડીએફ ફાઇલ આવશે, એમાંથી વ્યવસ્થિત આકૃતિ સાથે બધું લખી નાખજો. નમસ્કાર.